ટીકટોક રસોઈમાં આપ બધાનું સ્વાગત છે। આજે આપણે મેથીની ભાજીના ગોટા આપણે કહીએ છીએ તો તે બનાવશું। મેથીની ભાજીના ગોટા આપણે ફરસાણ તરીકે જમવામાં પણ લઈએ છીએ અને નાસ્તામાં પણ આપણે બનાવી શકીએ છીએ। તો ચાલો એના માટે શું જોઈએ છે એ જોઈએ। આ ચણાનો લોટ બેસન મેં લીધો છે, 1.5 કપ એટલે લગભગ 300 ગ્રામ છે। આ બે કપ આ ભરીને મેથીની ભાજી લીધેલી છે, એ બારીક સમારેલી છે ધોઈને। એક નાનો કાંદો બારીક સમારેલો છે, રવો છે 1 ટેબલ સ્પૂન, લીલા મરચા એ આપણે સ્વાદ અનુસાર જેવું તીખું જોઈએ એ હિસાબે લઈશું, અને 1 ચમચો મેં કોથમીર લીધી છે, અડધી ચમચી ખાંડ લીધી છે, આ સોડા લીધો છે 1 ચપટી, લીંબુનો રસ અડધી ચમચી, મીઠું સ્વાદ અનુસાર, અને આ 3 વસ્તુ છે એ મેં કચરી ખાંડેલી છે એ બધી 1/4 ચમચી છે। આ મરી છે, આ ધાણા છે આખા, અને આ વરિયાળી છે। આ બધું મેં અધકચરું ખાંડીને તૈયાર કરેલું છે। તો હવે આપણે આ બધું મિક્સ કરશું। પહેલા આપણે મેથીની ભાજી લઈએ। મેથીની ભાજી ધોઈને એનું પાણી બને ત્યાં સુધી નિતારી લેવાનું છે। હવે લઈશું કાંદા, કોથમીર લઈશું, રવો લઈએ, આ લીલા મરચાં, ખાંડ નાખશું। આ બધું થોડું મિક્સ કરી લઈએ, મીઠું પણ લઈ લઈએ। ધાણા, વરિયાળી, મરી, આમાં શાકભાજીમાં આપણે ગાજર, ફણસી, બીન્સ જેને કહીએ છીએ એ, રીંગણા એ પણ આમાં બધું નાખી શકાય, પણ એકદમ બારીક સમારીને નાખવાનું। અત્યારના લોકડાઉનના ટાઈમમાં આટલી વસ્તુ નાખીને આપણે બનાવીએ છીએ। હવે લોટ નાખશું, એક કપ પાણી લીધેલું છે, જોઈએ આમાં કેટલું જોઈએ છે એમાં પછી હું તમને કહું છું। લોટમાં આપણે થોડો રવો નાખેલો છે, તો આ બધું મિક્સ કરીને આપણે 15 થી 20 મિનિટ રહેવા દઈશું, જેથી રવો ફૂલી જાય। 15 મિનિટ થઈ ગઈ છે,
અને આ લોટમાં હવે મિશ્રણ બરોબર મિક્સ થઈ ગયું છે. આ લગભગ 1.25 કપ જેટલું પાણી આમાં મેં ઉપયોગમાં લીધેલું. અને હવે આપણે આમાં સોડા નાખશું. તેની ઉપર થોડો લીંબુનો રસ નાખશું. અને આ તેલ ગરમ મૂક્યું છે, એ ગરમ તેલ 1 ચમચો આમાં નાખશું. આ બધું સરખી રીતે મિક્સ કરી લઈએ. તેલ હવે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આને મોટા પાડવાની શરૂઆત કરીએ. માં આપણે ખાંડનો ઉપયોગ કર્યો, એના બદલે કેળા પણ નાખી શકાય, પણ કેળા નાખવાથી ગોટાનો કલર થોડો ડાર્ક બ્રાઉન જેવો થઈ જાય, પણ ટેસ્ટમાં સારું લાગે છે, તો તે એવી રીતે પણ બનાવી શકાય. મીડિયમ આંચ ઉપર આપણે આને મેથીની ભાજી આમાં નાખીએ છીએ, એનાથી ટેસ્ટ સરસ આવે છે. આમાં સૂકો મસાલો પણ નાખી શકાય, હળદર, મરચું, પણ મેં અહીંયા લીલા મસાલાનો ઉપયોગ કર્યો છે. તમને સૂકો મસાલો નાખો તો પણ બનાવી શકાય છે. સાઈઝ ગોટાની મોટી થઈ ગયેલી તમને દેખાતી હશે, ફૂલીને મોટા થયા છે. ઇવનિંગ સ્નેક કહીએ, એમાં પણ આ રીતે બનાવીને આપણે નાસ્તા તરીકે ખાઈ શકીએ છીએ. સોસ નહીં તો ગ્રીન ચટણી કે લીલા મરચા સાથે સારા લાગે છે. ધીમી આંચ ઉપર જ આને તળવાથી અંદર બરોબર જળી જાય છે, નહીં તો ઉપરથી લાલ થઈ જાય, પણ અંદરથી લોટ ને બધું શાકભાજી ને બરોબર થોડું ચડે નહીં. એટલે ધીમી આંચ ઉપર જ હંમેશા આને તળવાના. હવે કલર બદલાયો છે, થોડા થઈ ગયા છે, હવે થવા જ આવ્યા છે. હવે આપણે એને કાઢી લઈશું.
ત્યારે જ્યારે બધા ફેમિલી મેમ્બર ઘરે જ હશે તો આવી રીતનું કઈ ને કઈ નાસ્તો બનાવીને તમને ઘરના બધા સાથે બેસીને આનંદ કરી શકો. આ રીતે આપણે બધા ભજીયા તળી લઈએ. ગોટા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જોઈએ કે અંદરથી કેવા થયા છે. આ જો તમને દેખાતું હશે, આ એકદમ સોફ્ટ થયા છે અને અંદર જાળી પડેલી પણ દેખાય છે. તો તમે પણ હવે આ રીતે બનાવજો. વિડીયોને લાઈક અને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમને કેવા લાગ્યા અને કેવા બન્યા એ જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક યુ.